ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. મારું નામ કૌશિક ઠાકોર ફ્રોમ મેહોણા અને અમેરિકા શુદ્ધ દેશી પ્યાર મેહોણી. જે 2 લેંગ્વેજમાં આપણે ડેલી વ્લોગ બનાવીએ છીએ. એન્ડ આજે શનિવારની સવાર. કાલના વિડીયો મેં તમને કીધું હતું કે બરફ તો મજબૂત પડવાનો હોય, તો કન્ટિન્યુઅસ કાલ જે વિડીયો ચાલુ હતો આપણે તમે જોયું છે. તો લગભગ 5-6 વાગે કે 7-8 વાગે બરફ પડવાનું ચાલુ થઈ ગયું. તો વરસાદ બહુ યાદ આવી જાય. તો બરફ પડવાનું ચાલુ થઈ ગયું એટલા વખતે. તો ત્યારનો કન્ટિન્યુઅસ બરફ પડે જ છે હજુ. અને મે બી મંગળવાર સુધી હા, જેવું મેં તમને કાલ કીધું હતું. બહુ ધ્યાનથી હેડવું પડે છે ને, કે સ્લીપ થઈ જઈએ ને તો હાડકા ભાગી જાય. તો જેવું મેં તમને કાલ કીધું હતું કે ભાઈ અમારે અહીંયા સ્નો સ્ટ્રોમ, એટલે જેમાં સ્ટ્રોમ એટલે વાવાઝોડું. તો જેમ આપણે વરસાદનું વાવાઝોડું હોય ને એવી રીતે અમારે બરફ અને વાવાઝોડું હોય. તો એના કારણે મજબૂત બરફ પડ્યો, ઠંડી જોરદાર હા. અને આવી ઠંડીમાં ભાઈ કપડાં ધોવા તો જવું પડે. તો સવારે વહેલા ઉઠ્યું હતું હું 8 વાગતા, 8:30 વાગે, 7:30 વાગે ઉઠ્યું હતું. ઉઠીને પહેલાં કપડાં ધોવા મૂકીને આવ્યો, આવીને ચા પીધું અને હવે કપડાં મૂકા છું. હવે કપડાં રહે ડ્રાયરમાં મૂકીશ એટલે સૂકાઈ જશે. એમ જેવી કપડાં સૂકા તેવી હું નાવા ધોવાનું કરી. બસ મળીએ થોડી વાર રહીને. ધોબી કાઢે ઠંડી વાય, હાથ ખીચા ફોન ખીચા મૂકી દઈએ, હાથ ઠારા. તો જો ભાઈ કોઈ પડી ના જાય એટલે આ લોકોએ જે તે વ્યક્તિ હોય, જે તે અહીંયા નિયમ એવો હોય કે ભાઈ તમારું ઘર હોય, તમારી દુકાન હોય ને એના આગળથી તમારે બરફ સાફ કરી દેવો પડે. તો અહીંયા આપણા બજારની સામે ક્લીન કરી દીધું આ લોકોએ. આગળ એક રેસ્ટોરન્ટ હા, તો તમને દેખાય છે ને આટલી જગ્યા અલગ, ત્યાં બી કરી નાખ્યો. કેમ કે જો કોઈ ભય પડે, નીચે પડી ગયો તો તમારા ઉપર શું કરવામાં આવે. અહીંયા ગુજરાતીમાં નોટિસ લખી છે, કબૂતરને ખવડાવશો નહીં. અને શું કરવામાં આવશે એનો મતલબ એવો થાય, સોરી વચ્ચે પેલું બતાવી દીધું તમને. શું કરો મીન્સ કે તમારા ઉપર કેસ કરે આ લોકો કે ભાઈ તમારા આગળ તમારી પ્રોપર્ટી હું ભૂઈ પડ્યો, લપસી પડ્યો અને મને વાગ્યું તો જબરજસ્ત કેસ લાગે ને ભાઈ. તો ભૂકા નીકળી જાય એટલા પૈસા ભરવા પડે આપણે. એટલે આપણું ઘર હોય ને, આપણી દુકાન હોય, ઘર હોય, મકાન હોય, ગમે તે હોય ને એના આગળથી આપણે બરફ ક્લીન કરી દેવો પડે. સમયે બરફ ક્લીન કરી દેવાનો, પાણી રડ્યું તો પાણી ક્લીન કરી દેવાનું. અને કોઈ પડે ને તો ભાઈ આપણા ભૂકા નીકળી જાય. પહોંચી જાય ભાઈ, ધોબી ઘાટે પહોંચી જાય. લુગડા સુકાવા મૂકી દઈએ આપણે. લુગડા ધોવાની, સુકાવાની તો સુકાવાની સિસ્ટમ તો તમને ખબર જ છે, એટલે બધા લોબો વિડીયો નહીં ખેંચું. પેલા કાકા તો બરફ ઘાટે જો મળી હવે 42 મિનિટ પછી. હું કપડાં ત્યાં ધોવા નાખીને આવ્યો એટલે મને વિચાર આવ્યો કે ભાઈ ઇન્ડિયા હોય ને, ઇન્ડિયા કાયદેસર હું કોઈ દિવસ આટલા -15 ડિગ્રી જેવું ટેમ્પરેચર કોઈ દાડો વહેલા ના આવતું. 100% કોઈ દાડો ઉઠું જ નહીં. ગુજરાતથી બહાર જ ના નીકળું. હા, અમેરિકા યાર, અહીંયા તો ટેવ પડવી પડે, ચાલે જ નહીં હોય. કારણ કે જવાબદારી એ હોય ને, પેલા આળસ ના ચાલે. ઇવન ઇન્ડિયામાં હોય ને ભાઈ તો લુગડા ધોવા તો કદી જવું જ નહીં. એટલું આવશું ને મમ્મી ધોઈ દે એવું કહેતો હતો. અહીંયા મમ્મી ચોઈ લાવી, અહીંયા ચોઈ મમ્મી લાવી. અહીંયા તો કોઈ હોય જ નહીં, આપણે એકલા જ છીએ, કરવું જ પડે. એટલે ભાઈ અમારે વહેલા બરફ પડે, ઠંડી પડે, વાવાઝોડા ગમે તે થાય, અઠવાડિયામાં એક વખત કપડાં ધોવા જવાના હોય તો જવો જ પડે. અહીંયા તો કરવું જ પડે, કોઈ ઓપ્શન જ નહીં. તો જો તમારે છોકરો ભાઈ આળસું હોય ને તો એમને અમેરિકા મૂકી દો, એમની આળસ જતી રહે. હું તો કહું મમ્મી પપ્પા જોડે તો સૌથી બેસ્ટ. પણ જો કંઈક શીખવું હોય ને જિંદગીમાં તો વિદેશ મોકલી દો. વિદેશ ના મોકલો તો કંઈ નહીં, ઘરથી દૂર મોકલો. એવી જગ્યાએ જો એકલા રહેતા હોય તો એમને ખબર પડે જવાબદારી શું હોય, મમ્મીની કિંમત શું ખબર પડે, ફેમિલીની કિંમત શું હોય. જે રોજ ગરમા ગરમ ખાવાનું બનાવીને આપે ને મમ્મી, એ ખાવાની કિંમત શું એ ખબર પડશે. જે રોજ ઇસ્ત્રી થયેલા કપડાં રોજ ધોવાઈ જાય, એવરીડે ધોવાય. પાછા ઇન્ડિયામાં તો રોજ કપડાં ધોવા, એ રોજ કપડાં ધોઈને તૈયાર આવે ને એની કિંમત ખબર પડશે. મમ્મી પપ્પાની કિંમત ખબર પડશે, ફેમિલીની કિંમત ખબર પડશે જ્યારે ઘરથી દૂર રહેશે ને ત્યારથી. બરફ જો ખાલી મજબૂતો આગતે વધારે પાકું. આગતે બહુ પડે, હજુ તો પડવાનું 2-3 દિવસ. 8 ચાલી ફોન મૂકું. સીરી નહીં માનતી તમારે કેવું? સીરી નહીં રહી એલેક્સા. એલેક્સા કે મને ગુજરાતી નહીં આવડતી કે પ્લીઝ બ્લૂટૂથ ઓફ. એલેક્સા માત્ર એલેક્સા નહીં માનતી એનું કહે લેજો ભાઈ. એલેક્સા એ હમણાં તો નેટ નહીં ચાલુ, એના માટે મારે સીરીને કહેવું પડે કે હોટસ્પોટ ચાલુ કરે. સીરી હા ભાઈ, હા ખાવા પડી જાય, હું સમજી ગયો શું કહેવા માગી તું. તો ભાઈ ઘરે આવ્યો ને એકદમ ફ્રેશ થયો ને આટલા વિડીયો બનાવીને મમ્મી માટે કે આટલા તો બરફમાં થોડું પહેરજે કે ઠંડી ના લાગે. તો મમ્મી જો એક મોજો પહેર્યો, હવે એના પર બીજો પહેરતો હાલ જ. અને નોર્મલ મોજા નહીં કરતા ગરમ મોજો એટલે થોડું
થર્મલ ના આવે છે એમ ગરમ નહીં તો પગ ગરમ નહીં લેવાનું છે તો પગનું ચિંતા કરતી નથી હવે બરાબર. એના પછી આ અંદર કહેવાય ને થર્મલ હા થર્મલ એટલે આ શરીરને ગરમ રાખવું મમ્મી. આ જે રહ્યું ને એના ઉપર આ બીજું જાડો લેઘો કહેવાય ને આપણે દેશી ભાષામાં તો જાડો લેઘો પહેર્યો અને એના ઉપર જીન્સનો પેન્ટ પહેરે હું એટલે ત્રણ પહેર્યું મેં જો એક આ હા જે શરીરને ગરમ રાખે એના ઉપરથી આ થોડું જાડો લેઘો હા અને એના ઉપર હું પહેરે પેન્ટ અને મોજા બી બે પહેરે એટલે ચિંતા ના કરે. સેમ ટુ સેમ મેં અંદર એવું કર્યું અંદર એક થર્મલ પહેરે પછી આ ટી શર્ટ પહેરે અને ઉપર એક સ્વેટર પહેરે એટલે ઠંડી નહીં લાગે તો વધારે ચિંતા નહીં કરવાની મમ્મી ટોપી પહેરે માથામાં. બીજું બૂટ જો મેં આવા મંગાવી દીધા જે અંદરથી ગરમ હોય એટલે એનું ટેન્શન નહીં બૂટનું ટેન્શન નહીં લેવાનું. જો આવા બૂટ અમે મંગાવીએ છીએ શિયાળામાં અંદરથી ગરમ રહે નહીં વાળા. હવે બહારનો નજારો બતાવું. હા તડકો આવી ગયો ભાઈ આજ તો મસ્ત આપણો પરસાવ પડે મતલબ તડકો આવી ગયો. એટલે મારો નંબર દેખી ગયો પરસાવ પડે મતલબ તડકો આવી ગયો. હા તડકો ગમે એટલો હોય ઠંડી તો લાગવાની જ છે. તડકો પડે ને બરફ પડે તો બરફમાં મસ્ત ચગા ને જોરદાર દેખાય ભાઈ. અને પાછી અમારી ચકલીઓ આવી ગઈ ભાઈ. ચકલા કોઈ દાડો બાજ ના બને બાજ કોઈ દાડો બરફમાં ના ઉડે તાણા ના ધીસ હા ડોવાના ભાઈ અમારી ચકલીઓ હોય નહીં બાજનું કોઈ ના આવે. બહુ મસ્ત નજારો. મમ્મી મને મમ્મીની હજુ વધારે ચિંતા થાય મમ્મી મારી ચિંતા હજુ વધારે કરે કે ટોપીથી કાઢી દીધી કે મમ્મી થોડી વાર માટે 10 મિનિટ માટે જ. આ તો મસ્ત નજારો ને લાઈટના સારું લાગે. તો સ્નો નીકળવાનું ચાલુ થઈ ગયું ઠંડી મસ્ત ગા મજબૂત મોનામાં ઠંડી ઓછી અત્યારે હાલ. બરફ પણ ત્યાં ઠંડી ઓછી પણ બરફ પડી રહે ને ત્યાં ઠંડી લાગે ફૂકા કાઢી નાખે એવી. અત્યારે વધારે નહીં -4-5 ડિગ્રી જેવી હશે મે બી અને ફીલ લાઈક -10 જેવી હશે વધારે નહીં. બરફ પડી રહે ભાઈ 15-20 પગશે ને તો ઠંડી લાગશે. અત્યારે તો સારું લાગે. કપડાં વાળી દઈએ આપણે ફટોફટ. કોઈક છત્રી ભૂલી ગયું હોય અને હાલ જ મારા વિડીયો કોલમાં મેં મારા ભાઈબંધોને બતાવી ને છત્રી તે એવું કે ખબર ને કમ્પ્લીટ નવી પેટી પેક છત્રી તમે નહીં લેતું કે ઇન્ડિયા તો અત્યારે લઈ લીધી હોય કોઈ ઉઠાવી લીધી હોય પણ અહીંયા કોઈ ના આડા જેની હશે લઈ જાય ભાઈ. ફોજે હશે તો ફોજે લઈ જાય ને કાલ હશે તો કાલ લઈ જાય. અહીંયા કોઈની વસ્તુ ના આડા. તો ભાઈ આટલા હવે જે વિડીયોની ક્વોલિટી છે એ આપણા કેમેરાએ શૂટિંગ કરીએ તો જોઈએ કેવું આવે. જ્યારે હું આ સીડી ઉતરતો ને એક વસ્તુ ધ્યાન રાખવાનું તો ત્યારે આ એંગલ પકડીને ઉતરવાનું કેમ કે પડો ને તમે તો હાડકા ભાગી જશે સિરિયસલી. સ્લીપરી હોય સ્લીપ ખાઈ જાઓ તમે નીચે પડો તમને વાગે એનું ધ્યાન રાખते हुए હંમેશા પકડીને ઉતરવું સીડીઓ વગેરે. હવે આ કેમેરા ઝૂમ કરીએ ચકલીઓ કેવી દેખાય ભાઈ સાહેબ. કેમેરાની વાત ના થાય ભાઈ. નજારો બતાવો તમને ભાઈ. હું ડાયરેક્ટ વિડીયો ઉતારવાનો કેમેરા રીલ્સ વગેરે મસ્ત ઝૂમ થાય ભાઈ. પૈસા વસૂલ. ચલો હવે નીકળીએ આપણે. મજા આવી જાય ભાઈ. બરફ જોરદાર જામ્યો મસ્ત પડ્યો. આ જો એક લેયર જામી ગયું બરફનું અને જોરદાર મજબૂત. ચલો હવે નીકળીએ આપણે ઓફિસ માટે. ટાઈમ થયો 10:27. યસ. અને હું જોઉં મને કેમેરામાં લઈ શકું કે નહીં. આઈ હોપ. હા થોડું ડાર્ક આવે મે બી લાઇટ ઓછી પડે એવું લાગે મને કેમેરામાં પણ તો સારી ક્વોલિટી આવે એટલું ખરાબ નહીં આવતું. સારું આવે ને કોમેન્ટ કરજો. થોડો વાઇલ્ડ એંગલ લેન્સ લાવવો પડશે જેથી કરીને પાછળનું બેકગ્રાઉન્ડ વધારે દેખાય કેમ કે અત્યારે હું ટ્રાય કરું ને એમાં પાછળનું બેકગ્રાઉન્ડ એક્ઝેક્ટ દેખાતું નહીં. આ નોર્મલ લેન્સ છે બેઝિક લેન્સ જે હતો હંગાજ એ જ છે. મેઇન લેન્સ હજુ વાઇડ એંગલ લાવ્યો નહીં હું એ પછી લાવીશું. પેલી બાજુ બી બરફ સાફ કરવાવાળા ભાઈઓ આવી ગયા નગરપાલિકા તરફથી. આપની ફેવરેટ મિનિક ઉપર ગાડીવાળી તો એ મસ્તંગા બરફ સાફ કરી દીધો ભાઈ નગરપાલિકાના લોકોએ જોરદાર. એટલે હેડવાનો રસ્તો મસ્ત એમાં લેફ્ટ સાઈડ ભોય નહીં પડો. બાકી બરફ તો પરફેક્ટ જમ્યો ભાઈ. બહુ મસ્ત જમ્યો. સરસ સરસ. હાથ ઠારા ફોનને કેમેરા અંદર મૂકી દઈએ. ફોનથી નહીં ઉતારતો કેમેરા જ ઉતારું. ઉપર બતાવું ફ્રન્ટ કેમેરો
યસ જોયું આવાળા કેમેરા ઉતારી આપણે સોનીના નવો લાવ્યા હતા ને નહીં માઇક બાઇક કનેક્ટ કરી નાખ્યું એટલે અવાજ કમ્પ્લીટ આવે તો અહીંયા પણ બરફ સાફ કરવા માટે મશીન આવી ગયું ભાઈ મસ્ત અંગાને એનું ટ્રેક્ટર ગદી હોય કણ JKJB ब्लॉग सब्सक्राइब करो सो लेडीज एंड जेंटलमैन वेलकम टू न्यूयॉर्क सिटी वॉकिंग भाई न्यूयॉर्क सिटी मस्त अंगा वातावरण भाई बहुत मस्त था जोरदार नेक्स्ट लेवल जोरदार टैक्सी वगैरह देखा नहीं है बर्फ तो भाई मजबूत पड़े भाई मजबूत એટલે આટલો 8 ઇંચની જે એમની ગણતરી હતી એ પ્રમાણે 8 ઇંચ પડે તો હા હેડમાં તકલીફ પડે થોડીક પગ બી થોડા લપસાય હે પણ બૂટ એવા મસ્ત પહેરાય કે ચિંતા નહીં મારા તો જેમ વરસાદ પડ્યા પછી ગારો થાય ને એમ બરફ પડ્યા પછી પણ અમારે અહીંયા ગારો તો થાય જ છે હો ભાઈ જો બરફ ધોળો હોય એટલે કાળો કલરનો ગાળો તો જબરજસ્ત દેખાય ગારો तो भाई हमारा पार्क तो बंद आज है क्योंकि बर्फ़ बहुत पड़े तो क्लीनिंग चालू बर्फ़ क्लीनिंग करी बर्फ़ में क्लीन करा एंड कैमरा फायदो था गमे एटलू झूम करी हूँ गमे तरह वीडियो बनाई सकूँ चलो निकलिए तो ये कबूतर बता डॉन बनी गया बर्फ़ में खूब खाए खबर नहीं पड़ती बर्फ़ खाए सामे ब्रुकलिन ब्रिज है मैं भी ऐसे देखा था हमने झूम करो पर्सन माटे मारा फिर लारियो पड़ी है जो मजबूत बर्फ पड़ो भाई झाड़ बड़ा ढंकाई गया है आखी चादर ओढ़ी लीधी भाई हमारे न्यूयॉर्क सिटी भाई साहब जोरदार नेक्स्ट लेवल नज़ारो पार्क तो जो जोरदार लगा है जोरदार नज़ारो भाई बहुत जोरदार नेक्स्ट लेवल सामे धुमाव निकला वराळ सो सांजना सॉरी पहुँचना 6 वागे तैयारी में पहुँचना 52 थी गया घरे जाइए મળીએ ઘરે હવે ડાયરેક્ટ ટ્રેનમાં જ ઘરે જાય ઠંડી એટલી બધી ના કહેવાય પણ હા જોઈએ એમ તો કેટલી હા ઠંડી -3 ડિગ્રી હા તો હવે ટ્રેન પકડીને સીધા ઘરે અને મળીએ ઘરે કેમ કે હેડીને જવાનું કોઈ પ્લાનિંગ નહીં આપણો જે મારે જ મેં લઉં સેમ કારણ કે એ તો બહુ મોંઘું ये मैंने लगभग 129 डॉलर में पड़ी थी हाँ तो मारा आज दिवस केवो लगे वीडियो कॉमेंट करजो मळीए कालना वीडियो में जय माताजी जय द्वारिकाधीश।